જો અત્યારે સેટ પ્રેફરન્સમાં આપણે શું કર્યું, સેટ પ્રેફરન્સમાં આપણે એક વેલ્યુ કઈ સ્ટોર કરાવતા હતા, બરાબર, કે આઈડી સ્ટોર કરી યા પાસવર્ડ સ્ટોર કરી, એક વેલ્યુ સ્ટોર કરી. જો તમારે બહુ બધો ડેટા સ્ટોર કરવો હોય તો આ વસ્તુ નહીં ચાલે સેટ પ્રેફરન્સ. કેમ કે સેટ પ્રેફરન્સ શાના માટે યુઝ થાય, જ્યારે તમારે સિંગલ વેલ્યુ સ્ટોર કરાવવી હોય, પર્ટિક્યુલર વેલ્યુ સ્ટોર કરાવવી હોય તો યુઝ થાય સેટ પ્રેફરન્સ. મતલબ ફોન મેમરીમાં તમારે એક વેલ્યુ સ્ટોર કરવી હોય ને તો સેટ પ્રેફરન્સ યુઝ કરવા, જો નાની કોઈ વેલ્યુ હોય તો. બટ કન્સિડર કરો કે તમારે બહુ બધો ડેટા સ્ટોર કરવો છે. ફોર એક્ઝામ્પલ, એક સ્કૂલની અંદર 1000 સ્ટુડન્ટ છે, મારે 1000 સ્ટુડન્ટનો ડેટા ફોન મેમરીમાં સ્ટોર કરવો, તો ઓબ્વિયસલી આનાથી તો પોસિબલ થશે જ નહીં. તો એના માટે એક કન્સેપ્ટ આવશે SQLite. એ એક ડેટાબેઝ છે. હવે આ ડેટાબેઝ શું છે? ડેટાબેઝની અંદર આવે, ડેટાબેઝ એટલે કલેક્શન ઓફ ટેબલ્સ, અને કલેક્શન ઓફ ટેબલ્સની અંદર તમે બધા ડેટાને સ્ટોર કરાવી શકો. ફોર એક્ઝામ્પલ, એક ધારો કે અત્યારે જ આપણે જે એક્ઝામ્પલ લીધું કે ભાઈ મારે 1000 સ્ટુડન્ટના ડેટા સ્ટોર કરવા છે, તો એના માટે આપણે એક સ્ટુડન્ટનું ટેબલ બનાવશું. ટેબલ બનાવ્યું તો ટેબલમાં શું આવે, રો અને કોલમ આવે. તો રોલ નંબર, નેમ અને કોન્ટેક્ટ નંબર. ચલો, તો આ રીતે હવે ગમે તેટલા ડેટા હું સ્ટોર કરાવી શકું, 1 2 3 કરીને આટલે ગમે તેટલા મારે ડેટા સ્ટોર કરવા હોય તો કરાવી શકું. ઓકે, સો આ છે ડેટાબેઝ. ડેટાબેઝ એટલે કલેક્શન ઓફ ટેબલ્સ, અને ટેબલ્સની અંદર તમે બધા ડેટાને સ્ટોર કરાવી શકો. સો એક ડેટાબેઝ, ફોર એક્ઝામ્પલ સ્કૂલ નામનો મેં ડેટાબેઝ બનાવ્યો, એની અંદર એક સ્ટુડન્ટ નામનું ટેબલ બનાવ્યું, એની અંદર હવે એક્ઝામ નામનું ટેબલ બનાવ્યું, બરાબર. તો એમાં રોલ નંબર, નેમ અને માર્ક્સ, તો આ એક્ઝામ નામનું ટેબલ. પછી તમે ટીચર નામનું કદાચ ટેબલ બનાવ્યું. ના, આ જસ્ટ ખાલી અત્યારે કન્સિડર કરો કે મેં બધો સ્ટુડન્ટ્સનો ડેટા સ્ટોર કર્યો, એક્ઝામનો ડેટા સ્ટોર કર્યો, ટીચર્સનો ડેટા સ્ટોર કર્યો. ઓકે, ડેટા સ્ટોર કરવા માટે. બટ એ ડેટા સ્ટોર SQLite જે છે એ એક લોકલ ડેટાબેઝ છે. લોકલ ડેટાબેઝનો મતલબ એવો થયો કે ફોનના મેમરીમાં સ્ટોર થશે. એ સર્વર ડેટાબેઝ કે એ સર્વર પર નથી, એ આવશે આના પછીના અંદર. REST API જે છે એ સર્વર ડેટાબેઝ છે. ઓકે, સો જ્યારે તમારે બહુ બધો ડેટા યુઝરના ફોન મેમરીમાં સ્ટોર કરવો હોય ત્યારે તમારે SQLite યુઝ કરવાનો. SQLite. ઓકે, તો આ ક્યારે કામ લાગે? હવે રિયલ ટાઈમ એપ્લિકેશન્સમાં આ વસ્તુ ક્યારે કામ લાગે? મેં તમને કહ્યું કે સેટ પ્રેફરન્સ લોગિન પર કામ લાગે, તમને લોગિન મેન્ટેન કરવા માટે. તો સેમ રીતે આ વસ્તુ ક્યારે કામ લાગે? એનું એક રિયલ એક્ઝામ્પલ લઈએ, વોટ્સએપ. વોટ્સએપમાં શું થાય, ભલે તમારું ઇન્ટરનેટ કનેક્ટ નહીં હોય તો પણ તમે બધા યુઝરના મેસેજીસ વાંચી શકો. તો એ લોકોએ શું કર્યું હોય, જ્યારે પણ તમારી પર કોઈ નવો મેસેજ આવે ને, ધારો કે કોઈ હાઈનો મેસેજ તમે કર્યો, એક નંબરના એક કોઈ ABC નામના યુઝરે તમને હાઈ મેસેજ કર્યો, તો એ લોકો એકચ્યુઅલી શું કરે, જેવો હાઈનો મેસેજ આવ્યો ને એટલે તમારા ફોનની અંદર એક ડેટાબેઝ બનાવી દે, ચેટ નામનું ટેબલ બનાવી દે. એમાં કયા યુઝરે શું મેસેજ કર્યો, કે ભાઈ ABC વાળાએ હાઈ નામનો મેસેજ કર્યો, તમારી પર બીજો મેસેજ આવ્યો, XYZ વાળાએ હેલો કર્યું, તો ભાઈ XYZ વાળાએ હેલો કર્યું. આ રીતે ડેટાબેઝ એક હશે, ટેબલ બહુ બધા ના, ટેબલ ચેટ નામનું ટેબલ એક જ બન્યું, એમાં રેકોર્ડ ગયા ડેટા. હવે એને આ તો જસ્ટ ખાલી એક્ઝામ્પલ આવ્યો કે ચાલો એને ચેટ નામનું ટેબલ, વોટ્સએપ નામનો ડેટાબેઝ બનાવ્યો હશે અને એની અંદર ચેટ નામનું ટેબલ બનાવ્યું હશે. બીજું પણ કદાચ એ લોકોએ ટેબલ મેન્ટેન કર્યું હોય કે ભાઈ તમારા ડોક્યુમેન્ટ બધા સેવ રાખવા માટે, ઇમેજ સેવ રાખવા માટે ઇમેજ નામનું ટેબલ બનાવ્યું હશે, એની અંદર બધી ઇમેજ સ્ટોર કરેલી હશે. એટલે એ બધું વોટ્સએપ વાળાનું લોજિક હશે. હવે એને જે કર્યું હશે, બટ એને સિમ્પલ આપણે એક એક્ઝામ્પલ લઈએ તો ચેટ નામનું ટેબલ બનાવ્યું હશે, એની અંદર તમારા જેટલા પણ મેસેજીસ આવતા હોય, ભલે 1 લાખ મેસેજ હોય, 1 લાખ મેસેજ આ રીતે નીચે સ્ટોર થતા જશે, બરાબર. અને એને લોજિક એવું કર્યું હશે કે જો તમારા મોબાઈલનું ઇન્ટરનેટ કનેક્ટ નહીં હોય તો ચેટ નામના ટેબલમાં જે બધો ડેટા છે એ બધો ડેટા એટલે ડિસ્પ્લે કરી દેવાનો. એટલા માટે વોટ્સએપમાં તમે ઓફલાઈન ભલે હો તો પણ તમે મેસેજીસ વાંચી શકો. હા, ડિસ્પ્લે. આ જે તમારો ચેટનું આવ્યું આ છે, આ જે છે તે, બરાબર. સો આ જે વસ્તુ છે, આ બધા મેસેજીસ ક્યાંથી આવતા હશે? ડેટાબેઝમાંથી આવતા હશે, ચેટ નામના ટેબલમાંથી. ખ્યાલ આવ્યો? બરાબર. હવે એના લોજિક પ્રમાણે બહુ બધા ટેબલ્સ મેન્ટેન કરેલા હશે. એટલા માટે વોટ્સએપ વાળાને જો ખાલી સ્પેસ કેટલી અલોકેટ કરે છે. 8 GB જેટલો ડેટા સ્ટોર કરે. એટલે વોટ્સએપની એપ તો ખાલી 50 MB ની જ છે,
તો આ બધો 8 GB વાળો ડેટા આવ્યો ક્યાંથી? તો એ આમાંથી આવ્યો SQLite, કે એને તમારા ફોનની અંદર એક ડેટાબેઝ બનાવી દીધો ને એની અંદર બધા ટેબલ્સમાં ડેટા સ્ટોર કરી દીધો, એટલે 8 GB જેટલો ડેટા બની ગયો. ઓકે, સો આ રીતે બહુ બધી એપ્લિકેશન લાઈક ઇન્સ્ટાગ્રામ જે છે, તો નહીં ચાલે. તો વોટ્સઅપમાં તમને બધા એરર બતાવી દે, મેમરી લિમિટ એવું આવી જશે. એ વોટ્સઅપ વાળાએ લોજિક લખ્યું હશે કે જો ડેટાબેઝ ફૂલ થઈ ગયો તો સિમ્પલ યુઝરને એરર મેસેજ બતાવી દો કે ના એવું નહીં. એ લોકો ત્યાં લોજિક એવું લખેલું હશે કે ખબર તો પડી જાય, કોડિંગથી એવું ખબર પડી જાય કે તમારું સ્ટોરેજ કેટલું છે. ધારો કે 10 GB નું સ્ટોરેજ છે. હવે વોટ્સઅપ જ્યારે સ્ટોર કરે ને ડેટા, ત્યારે એને પહેલા એક કન્ડિશન લખેલી હશે કે મારી જે સ્ટોરેજ છે, મારા ડેટાબેઝની સ્ટોરેજ અને ફોનની સ્ટોરેજ લેસ છે તો જ સ્ટોર કરવાનું, જો ગ્રેટર હોય તો સ્ટોર જ નહીં કરવાનું, એરર મેસેજ આપી દેવાનું, યુઝરને એરર મેસેજ આપી દેવાનો કે ભાઈ તમારો ફોનની અંદર હવે ડેટા નથી. આ વસ્તુ તમે કોડિંગથી એક્સેસ કરી શકો. કોડિંગથી બધું જ એક્સેસ થાય. તમારા ફોનમાં OS કઈ છે, તમારા ફોનમાં RAM કેટલી છે, તમારા ફોનમાં સ્ટોરેજ કેટલું છે, બધી જ વસ્તુ એક્સેસ થાય કરી શકે કોડિંગથી. હા, એલ્સ ઇફનું લોજિક લખ્યું હશે. હાર્ડવેરમાં ભલે આવ્યું, માટે કોડિંગથી તમે એક્સેસ કરી શકો તમે. લાઈક ઝાપિયા અને ઝેન્ડર યુઝ કરે. ઝેન્ડરને કઈ રીતે ખબર પડી કે ભાઈ તમારા ફોનની અંદર આટલી એપ્લિકેશન્સ છે? એ રીડ થાય કોડિંગથી બધું જ થાય. તમે ફોનને સમજતા ભલે હો, ઘણી એપ્લિકેશન લાઈક આ ઇન્સ્ટાગ્રામ જે છે, ઇન્સ્ટાગ્રામનું તમે સિમ્પલ એક લોજિક કહો. ઇન્સ્ટાગ્રામ આટલું બધું ફાસ્ટ કઈ રીતે ચાલે? એ શું કરે, તમે જેવું ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટોલ કર્યું ને, એટલે ભલે તમે ઇન્સ્ટાગ્રામ ઓપન નથી કર્યું ઇન્સ્ટાગ્રામ, બરાબર, તમારો ફોન લોક છે તો પણ ઇન્સ્ટાગ્રામ બધી પોસ્ટ એ લોડ કર્યા ને તમારા ફોનમાં સ્ટોર કર્યા. હા, તો આ બધી તમારા ફોનમાં છે. એને કઈ રીતે ખબર પડી કે તમારા ફોનમાં આ બધી એપ છે? એને બધી એપ રીડ કરી દીધી ઝેન્ડર. પછી ઇન્સ્ટાગ્રામ આટલું બધું ફાસ્ટ કઈ રીતે ચાલે? સી આ લોડ કર્યું, 5 કે 6 સેકન્ડ થઈ, આ આટલી બધી પોસ્ટ કઈ રીતે એકી સાથે આવી? એ કઈ રીતે આવી? જ્યારે તમારો ફોન લોક પણ હતો ને, ત્યારે પણ ઇન્સ્ટાગ્રામ ઇન્ટરનેટ પરથી બધું લોડ કર્યા. એટલા માટે ઇન્સ્ટાગ્રામ આટલું બધું ફાસ્ટ ચાલે. તો એ શું કરે, તમારો ભલે ફોન લોક હાઈ ક્વોલિટી ને આટલો બધો ડેટા આટલી ફાસ્ટ કઈ રીતે લોડ કરી દીધો? એને શું કર્યું, તમારો ફોન લોક હતો ને ત્યારે, મતલબ એના સર્વર પરથી બધો જેટલો પણ પોસ્ટ, બધી તમારા ફ્રેન્ડ વોટ એવર જેટલા પણ ફ્રેન્ડે બધી નવી પોસ્ટ મૂકીને એ બધી તમારા ફોનમાં મેમરીમાં સ્ટોર કરી દીધી. એટલે જેવું તમે ઓપન કરી ને, એટલે એને ત્યાંથી નથી લોડ કર્યું, એને ફોનમાંથી લોડ કર્યું. ઓબ્વિયસલી ફોનમાંથી લોડ થાય કે ફાસ્ટ થાય, કેમ કે એમાં ઇન્ટરનેટની જરૂર નથી. એક સાથે હા, ભલે એટલો બધો ડેટા હોય, એટલો બધો ડેટા લોડ કરીને મૂકી દે. તો ઇન્સ્ટાગ્રામ એકચ્યુઅલી તમે ફોનમાં જોવા જાવ ને, ફોનમાં સિક્યુર તમારે જે પર્સનલ ડેટા હોય, બેન્કિંગના ડેટા હોય, એટલા બધા સેવ નહીં રાખવા. તમને ખ્યાલ નહીં હોય કે ફોનમાંથી કેટલું બધું ડિલીટ કરી શકો. તમે જો હમણાં આ બધું કોડિંગ શીખી લેશો ને, એ તમે ફોનમાંથી આટલું બધી વસ્તુ એક્સેસ થાય એવું થાય. મેં બધી સોશિયલ નેટવર્કની એપ કાઢી નાખ્યો, ઇવન ઇન્સ્ટાગ્રામ પણ હવે કાઢી નાખ્યો. એટલું બધું તમારો ડેટા છોડી જાય. તમારા કોન્ટેક્ટ પણ રીડ કરી લે. તમે ધારો કે 400 તમારા ફોનમાં કોન્ટેક્ટ હોય તો 400 કોન્ટેક્ટ પણ એને રીડ કરી લીધા હશે. જ્યારે તમે ઇન્સ્ટોલ કરેલું હશે ત્યારે તમને સજેશન્સ કઈ રીતે બનાવે કે ભાઈ આ જે છે હા, એ કઈ રીતે કર્યું? મારો નંબર તમારા ફોન મેમરીમાં સ્ટોર હશે ને કોન્ટેક્ટ લિસ્ટમાં, એટલે એને સજેશન બતાવ્યું કે આ જે પર્સન છે તે ઇન્સ્ટાગ્રામ યુઝ કરે. વોટ્સએપની અંદર પણ, વોટ્સએપ ઇવન ફેસબુકમાં તમને ફ્રેન્ડના સજેશન સાના બેઝ પર બતાવે? તમારા કોન્ટેક્ટના બેઝિસ પર. તો એનો મતલબ એવો થયો કે જેવું તમે ફેસબુક ઇન્સ્ટોલ કર્યું એટલે તમારા બધા કોન્ટેક્ટ એને રીડ કરી દીધા, અને એ કોન્ટેક્ટ અને ફેસબુકના કોન્ટેક્ટ એને મેચ કર્યું કે અમારી કેટલા તમારા કોન્ટેક્ટ લિસ્ટ સાથે ફેસબુકના કોન્ટેક્ટ કેટલા મેચ થાય છે, એ સજેશનમાં આપી દો. આ સિમ્પલ એક લોજિક લખી. પણ પરમિશન તમે અલાઉ નહીં કરો તો ફેસબુક આગળ જ નહીં વધે. એ લોકોની સ્ટ્રેટેજી છે કે તમારી પાસે બધું અલાઉ કરાવડાવે, જ્યાં સુધી તમે અલાઉ નહીં કરો ને ત્યાં સુધી ફેસબુક આગળ જ નહીં વાંચે જ નહીં. અલાવ ઇવન હું પણ અલાવ કરીને જોવા, પણ હવે નથી આપતો કોઈ પરમિશન. બાકી જે તમે કોઈ એપ, ખબર છે એપ તમે પ્લે સ્ટોર વગર પણ